તો કેમ છે વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે ચેપ્ટર નંબર 13 એટલે કે આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય 13.2 નો દાખલા નંબર 6 ભણવાનો છે. એની અંદર તમે જુઓ તો રકમ એવી છે કે એક વિદ્યાર્થીએ પ્રતિ 3 મિનિટ એટલે કે 3 મિનિટ એવી 3 મિનિટ કરીને 100 સમયગાળાઓ માટે રસ્તા પરની એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરી છે કે ભાઈ 3 મિનિટમાં કેટલી ગાડીઓ પસાર થાય છે એવા 100 સમયગાળાઓ નક્કી કર્યા છે. બરોબર, અને એની માહિતી તમને અહીંયા આ કોષ્ટકમાં સંક્ષિપ્ત સ્વરૂપે એટલે કે ભાઈ શોર્ટમાં આપેલી છે. તો આ માહિતીનો બહુલક શોધો. તો આપણે શું શોધવાનું છે મિત્રો? બહુલક શોધવાનું છે. તો મેં તમને અગાઉ પણ કીધેલું કે કોઈ પણ રકમ ગણિતની અંદર 3 વાર વાંચી અને એની અંદરથી શું મેળવવાનું છે એનું સૂત્ર પહેલા યાદ કરી લો તો એ દાખલો તમને અડધો ત્યાં જ આવડી જાય મિત્રો. તો હવે જુઓ અહીંયા બહુલક શોધવાનો છે. તો બહુલકનું સૂત્ર મેં તમને શીખવાડેલું કે z બરાબર l વત્તા f1 f0 ભાગ્યા 2f1 f0 f2 ગુણ્યા h. આવું મિત્રો તમારું સૂત્ર થાય. તો જુઓ અહીંયા આ જે માહિતી આપેલી છે મિત્રો, એ માહિતીની અંદરથી સૌથી મોટી આવૃત્તિ હોય એને તમારે f1 તરીકે મુખ્ય આવૃત્તિ તરીકે પસંદ કરવાની હોય છે. તો આ આવૃત્તિમાં સૌથી મોટી આવૃત્તિ કઈ છે? કે સાહેબ અહીંયા જોવા જઈએ તો મોટી આવૃત્તિ 20 થાય છે. તો એ લખવાનું કે fg કે જે મુખ્ય આવૃત્તિ હોય એને લખવાનું f1, જે એના ઉપરની આવૃત્તિ હોય તો એકના પહેલા શું આવત કે સાહેબ એકના પહેલા આવી જશે 0, પછી કે સાહેબ 1 2 3 4 5 6 7 8 બરોબર એ રીતે હોય તો કે સાહેબ f1 પછી આવી જશે f2. બરોબર, f1 f0 અને f2 આમ ત્રણ જો આપણને મળી ગયા. તો જો આ સૂત્રની અંદરથી f1 મળી ગયું, f0 મળી ગયું, f2 મળી ગયું. હવે મેળવવાનું શું રે? તો મેળવવાનું રે વર્ગ અંતરાલ અને અધસીમા. તો જે આપણો વર્ગ ધારેલો હોય એટલે કે જે મુખ્ય આવૃત્તિ હોય, મુખ્ય આવૃત્તિ આ કહેવાય જે મોટી આવૃત્તિ એનો મુખ્ય આવૃત્તિ એટલે કે જે f1 વાળી આવૃત્તિ હોય એનો જે વર્ગ હોય એની જે અધસીમા હોય એને l કહેવાય. અને l ના જો એની રકમ તમને કેટલી મળી? 40. તો એ લખવાનું કે અહીં મળેલ મહત્તમ આવૃત્તિ કેટલી મળી? તો કે સાહેબ 20. અને તમે જુઓ તો એ તમને f1 કેટલા મળે? તો f1 મળી ગયા 20, f0 મળી ગયા 12, f2 મળી ગયા 11. અને તમે જુઓ જે મુખ્ય આવૃત્તિ હોય એનો જે વર્ગ હોય 40 થી 50 છે તો એનો આગળની જે સંખ્યા હોય એટલે કે અધસીમા કહેવાય તો l તમને મળી ગયા અહીંયા 40. અને ત્યારબાદ જો તમે જોવા જાવ તો એ વર્ગ અંતરાલ આપણે શોધવાનું. તો વર્ગ એટલે 0 થી 10, 10 થી 20, 20 થી 30 એટલે કે બધાના વચ્ચે વર્ગનો ગેપ કેટલો છે, અંતરાલ કેટલો છે? તો કે સાહેબ 10 નો. તો વર્ગ અંતરાલ h બરાબર કેટલા? કે સાહેબ 10 મળી ગયા. તો h બરાબર એ લખી નાખીશું 10. હવે મિત્રો આપણે શું કરીએ? બધી જ કિંમતો મળી ગઈ છે તો સૂત્રની અંદર કિંમત મૂકી દઈએ. તો જો એ લખું છું આમ સૂત્રમાં કિંમત મૂકતા. તો સૂત્રમાં કિંમત મૂકીએ તો જુઓ z બરાબર l કેટલા છે મિત્રો? 40 વત્તા f1 કેટલા છે આપણા જોડે? તો f1 આપણા જુઓ 20 મળી ગયેલા છે, માઈનસ f2 કેટલા છે? તો કે માઈનસ f0 આવે તો f0 એટલે 12 ભાગ્યા 2 into f1 2 મૂકી દીધા. f1 કેટલા છે? 20 માઈનસ f0 કેટલા છે? તો કે સાહેબ 12 માઈનસ f2 કેટલા છે? તો કે સાહેબ 11 ગુણ્યા h કેટલા છે? તો h છે આપડા 10.
તો આપણે શું કરીશું મિત્રો, હવે સાદું રૂપ આપીશું સૂત્રમાં, બધી જ કિંમતો મૂકી દો. એ લખી નાખું તો 40 વત્તા 20 માંથી 12 જશે એટલે 8 ભાગ્યા 20 into 2 એટલે 40 માઈનસ 12 ને 13 10 23 બાદ બાકી કરો એટલે એ જો આ બંને માઈનસ માઈનસ સંખ્યાનો સરવાળો કરો એટલે 23 થઈ ગયા. હવે તો હવે આપણે મિત્રો સાદું રૂપ આપીએ તો જુઓ 40 વત્તા 8 એમના એમ એટલે કે 8 જોડે 10 ગુણાઈ જશે, 8 * 80 ભાગ્યા નીચે 40 માંથી 23 જશે તો 17 જવાબ આવશે. હવે અહીંયા જો તમે 80 ભાગ્યા 17 કરશો તો 40 વત્તા 4.7 જવાબ આવશે મિત્રો. બરોબર. હવે શું કરશો, સરવાળો કરશો. તો જો સરવાળો કરશો તો 40 ની અંદર 4 એડ થઈ જશે અને પોઈન્ટ પછી 7 છે તો 44.7 જવાબ આવવાનો તમારો. તો મિત્રો તમારો આ માહિતીનો મળતો બહુલક તો એ લખવું પડે તમારે સમાપનની અંદર કે આમ આ માહિતી નો મળતો બહુલક 44.7 મળે છે. તો આમ મિત્રો આ તમારો સ્વાધ્યાય 13.2 નો 6થા નંબરનો દાખલો અહીંયા પૂરો થાય છે. અને આ દાખલાની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય તો તમે મને જે વિડિયોની લાસ્ટમાં WhatsApp નંબર આપેલો છે તેના ઉપર WhatsApp કરી અને જણાવી શકો છો. અને આ વિડિયો જો તમને ગમ્યો હોય તો આ વિડિયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો જેથી આવા જ તમને ગણિતના અને અન્ય વિષયોના વિડિયો મળતા રહે. ધન્યવાદ.